जय हिंद विद्यार्थी मित्रों, संत कृपा विद्यालय द्वारा चालता ऑनलाइन एजुकेशन अंतर्गत आपने फरी पाछा मळ्या छीए। आजे आपने धोरण 7 विषय सामाजिक विज्ञान प्रकरण 2 दिल्ली सल्तनत मां आपने आपणी चर्चा की शुरुआत करशुं। आजनो आपणो विषय छे दिल्ली सल्तनतना शासकों। विद्यार्थी मित्रों, दिल्ली छे ए प्राचीन काळथी भारतीय राजनीतिनुं केन्द्र रह्युं छे। अत्यारे जेवी रीते भारतनी केंद्र सरकार दिल्लीमां बिराजमान छे, भारतनी संसद अने भारतनी सुप्रीम कोर्ट दिल्लीमां आवेली छे, एवी ज रीते प्राचीन काळमां पण दिल्ली छे सत्तानुं केंद्र हतुं अने अलग अलग शासकों दिल्ली जीतवा माटे मरणिया प्रयासो करता अने दिल्लीने सत्तानुं केंद्र बनावता। आवी ज रीते 13मी सदीनी शरूआतमां दिल्ली सल्तनतनी स्थापना थई, एटले के 1206 मां दिल्लीमां दिल्ली सल्तनत की स्थापना थी। त्यारथी लईने 1526 सुधीना जे समयगाळाने दिल्ली सल्तनतना युग तरीके ओळखवामां आवे छे। आपणे आजनी आ चर्चामां दिल्ली सल्तनतनी अंदर स्थपायेला केटला वंशजो विशे चर्चा करशुं। आपणी आ चर्चानो हेतु दिल्लीमां स्थपायेला केटला जे वंशो छे तेमनी प्राथमिक माहितीनो रहेशे। आपणे जोईए ईसवीसन 1192 मां તરાઈના બીજા યુદ્ધમાં સિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ વચ્ચેનું જે યુદ્ધ થયું, ઈસવીસન 1192 માં સિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચેનું જે યુદ્ધ થયું તેને નિર્ણાયક માનવામાં આવે છે। પૃથ્વીરાજ ચૌહાણ છેલ્લો હિન્દુ રાજા માનવામાં આવે છે। પૃથ્વીરાજ ચૌહાણ ખૂબ જ બહાદુર રાજા હતા, પણ તેમના જ કેટલાક દગાખોરોને કારણે તેમની એ યુદ્ધમાં હાર થઈ, ત્યારબાદ તેમને બંદી બનાવવામાં આવ્યા, જે કોઈ પણ ચર્ચા છે આપણે આગળના પ્રકરણમાં એમના વિશે કરી ચૂક્યા છીએ। અત્યારે વધારે સમય ન લેતા આપણે દિલ્હી સલ્તનતના શાસકો ઉપર ફોકસ કરશું। દિલ્હી સલ્તનતના શાસકોમાં ગુલામ વંશનો સમયગાળો ઈસવીસન 1206 થી 1290 નો રહેશે। શાહબુદ્દીન ઘોરીએ દિલ્હી સલ્તનતનો પાયો નાખ્યો પૃથ્વીરાજ ચૌહાણને હરાવીને દિલ્હી કબજે કર્યું, દિલ્હીમાં દિલ્હી સલ્તનતની શરૂઆત થઈ। ત્યારબાદ શાહબુદ્દીન ઘોરીનો ભાઈ એમના આગળના વંશજ મોહમ્મદ ઘોરીનો એક ગુલામ હતો જેનું નામ હતું કુતુબુદ્દીન એકમ। મોહમ્મદ ઘોરીના ગુલામનું નામ હતું કુતુબુદ્દીન એકમ જે મોહમ્મદ ઘોરીનો ગુલામ હતો, પણ એ પોતે મામલુક વંશનો હતો। કુતુબુદ્દીન એકમ છે એ મામલુક વંશનો હતો, પણ એ ગુલામ હતો અને ગુલામમાંથી એ શાસક બન્યો, એટલે એનો જે સમયગાળો છે એ ગુલામ વંશ તરીકે ઓળખાવા લાગ્યો। જોઈએ આપણે તેમાં ઈસવીસન 1206 માં ગુલામ વંશની સ્થાપના કરી, કુતુબુદ્દીન એકમ ગુલામમાંથી શાસક બન્યો અને ગુલામ વંશની સ્થાપના કરી, પણ એને સાચો સ્થાપક માનવામાં આવતો નથી। ઈસવીસન 1210 એટલે કે 1206 થી 1210 દરમિયાન 5 વર્ષના સમયગાળામાં એનું શાસન રહ્યું। આ 5 વર્ષના સમયગાળા દરમિયાન તેમણે કુતુબુદ્દીન એકમ દ્વારા કુતુબ મિનાર બનાવવાના નિર્માણ કાર્યની શરૂઆત પણ કરવામાં આવેલી। 1210 માં પોલોની રમત રમવાના સમયગાળામાં ઘોડા પરથી પડી જતા કુતુબુદ્દીન એકમનું મૃત્યુ થયું। ખાસ ખ્યાલ આપજો મિત્રો, ઈસવીસન 1210 માં પોલોની રમત જે ઘોડા ઉપર બેસીને રમવામાં આવે છે, આ પોલોની રમત રમતા ઘોડા પરથી પડી જતા કુતુબુદ્દીન એકમનું મૃત્યુ થાય છે। ત્યારબાદ તેનો જમાઈ, જો એનો પુત્ર નહીં તેનો જમાઈ, ઇલ્તુતમિશ ગાદી પર આવ્યો અને ઇલ્તુતમિશે કુતુબ મિનારનું નિર્માણ કાર્ય પૂર્ણ કરાવ્યું। ત્યારબાદ તેના જમાઈ ઇલ્તુતમિશે પોતાના શાસનકાળને સુવ્યવસ્થિત ચલાવવા માટે ચેહલગાનની સ્થાપના કરી। ચેહલગાન એટલે શું? તો કે ચેહલગાન એટલે 40 તુર્ક અમીરોના દળની રચના, તુર્કિસ્તાનના જે 40 ધનવાન લોકો હતા તેનું એક સંગઠન બનાવી અને તેના સંગઠનના સહારે પોતાનું રાજ્ય શાસન ચલાવવાની શરૂઆત કરી। 40 તુર્ક અમીરોના દળની રચના કરી, ત્યારબાદ તેને રાજધાનીનું સ્થળાંતર કર્યું અને લાહોરથી દિલ્હી રાજધાની લઈ આવવામાં આવી। ઇલ્તુતમિશે પોતાની આ કાર્યપ્રણાલી બદલ
ઇતિહાસકારો ઇલ્તુત્મિશને ગુલામ વંશનો સાચો સ્થાપક માને છે। ગુલામ વંશની શરૂઆત પહેલા કુતુબુદ્દીન એકમ દ્વારા કરવામાં આવી, પણ ઇતિહાસકારોએ લાહોરથી દિલ્હી રાજધાનીનું સ્થળાંતર કરીને જે પ્રક્રિયાઓ કરી એટલા માટે તેને ગુલામ વંશનો સાચો સ્થાપક માનવામાં આવે છે। તો આપણે આપણા જવાબમાં ગુલામ વંશના સ્થાપક કોણ, તો ગુલામ વંશના સ્થાપકમાં ઇલ્તુત્મિશ એવો જવાબ રાખશું। હવે ઇલ્તુત્મિશના જે પુત્રો હતા તેમાંથી કોઈ પણ રાજા બનવા માટે તેને યોગ્ય લાગતા ન હતા, એટલે કે એને એમ લાગતું હતું કે એનો કોઈ પણ પુત્ર છે એ રાજ્ય સત્તા સંભાળવા માટે લાયક નથી। એટલા માટે તેને પોતાની જે પુત્રી હતી રઝિયા, એ રઝિયાને પોતાની ઉત્તરાધિકારી જાહેર કરી, એટલે કે હવે મારે મારા બાદ મારી મારા દીકરાને બદલે મારી દીકરી પુત્રી રઝિયા છે એ દિલ્હીની ગાદી સંભાળશે, એટલે કે દિલ્હીની શાસક બનશે। પોતાના ઉત્તરાધિકારી તરીકે જાહેર કર્યા બાદ દિલ્હીની ગાદી આવનાર રઝિયા છે એ પ્રથમ મહિલા શાસક હતી, જેને રઝિયા સુલતાનના નામે પણ ઓળખવામાં આવે છે। રઝિયા છે એ દિલ્હીની ગાદી પર બેસનાર પ્રથમ મહિલા શાસક હતી। ત્યારબાદ ગ્યાસિદ્દીન બલબન, ગ્યાસિદ્દીન બલબનના જે બલબન જે છે એ સત્તા પર આવે છે અને તેને ચહલગામનો નાશ કર્યો। ગ્યાસિદ્દીન બલબન છે એ રઝિયા સુલતાનનો ભાઈ હતો। શાસનમાં સ્થપાયેલા અંદાજોની બાદ તે સત્તા પ્રાપ્ત કરે છે અને તે ચહલગામનો નાશ કરીને રાજાના પદને વધુ મજબૂત બનાવે છે અને થોડા સમય શાસન કરે છે। ત્યારબાદ તેના સમય બાદ દિલ્હીમાં ખલજી વંશની સ્થાપના થઈ, એટલે દિલ્હીમાં જ્યારે ખલજી વંશની સ્થાપના થઈ તેની સાથે ગુલામ વંશનો અંત થયો। 1206 થી 1290 એ આપણા માટે ગુલામ વંશનો સમયગાળો રહ્યો। 1290 થી આપણે ખલજી વંશની શરૂઆત દિલ્હીમાં થઈ। 1290 થી 1320 30 વર્ષનો જે સમયગાળો છે એ દિલ્હીની ગાદી પર ખલજી વંશના સમયગાળા તરીકે ઓળખવામાં આવે છે। જલાલુદ્દીન ખલજીથી ખલજી વંશની સ્થાપના થઈ। જલાલુદ્દીન ખલજી નામના વ્યક્તિ દ્વારા ખલજી વંશની સ્થાપના કરવામાં આવી, તેણે શું કર્યું, તો તેણે દિલ્હીમાં સ્થાયી સેનાની શરૂઆત કરી, દિલ્હીની અંદર સ્થાયી સ્થાનિક સેનાની શરૂઆત કરી। સૈનિકો અને ઘોડા જે સેનામાં હતા તેની ઓળખ કરવા માટે દાગ અને ચહેરા નામની પદ્ધતિ અમલમાં મૂકી, દાગ અને ચહેરા નામની પદ્ધતિ અમલમાં મૂકી। થોડોક વ્યવહારિક રાજા હોય એવું લાગે છે, તેમણે ભાવ નિયમન, સંગ્રહ કોરી અને બજાર નિયંત્રણ જેવા ઘણા વહીવટી સુધારા કર્યા પોતાના રાજ્યને સુવ્યવસ્થિત ચલાવવા માટે। ત્યારબાદ ખલજી વંશના સમયગાળા બાદ ગ્યાસુદ્દીન તુગલક નામના વ્યક્તિએ તુગલક વંશની શરૂઆત કરી અને ખલજી વંશનો અંત આવ્યો। 1320 માં ખલજી વંશનો અંત આવ્યો। 1320 થી તુગલક વંશની શરૂઆત થઈ। 1320 થી 1414 એટલે કે અંદાજિત 96 વર્ષ તુગલક વંશ દિલ્હીની સત્તા પર રહી। તુગલક વંશના સમયગાળામાં દિલ્હીથી રાજધાનીનું સ્થળાંતર કરીને દોલતાબાદ કરવામાં આવી, દિલ્હીથી રાજધાની ફરી બદલવામાં આવી, પહેલા લાહોરથી દિલ્હી આવી, દિલ્હીથી હવે તે દોલતાબાદ થઈ। તેમણે તુગલક વંશના સમયગાળામાં પ્રતીક મુદ્રાનો પ્રયોગ કર્યો, પ્રતીકો અને મુદ્રાઓ જે સિક્કાઓ છાપવામાં આવે છે એ ચિત્રોવાળી અને પ્રતીક સભાન મુદ્રાઓની સ્થાપના કરી, પ્રતીક મુદ્રા પ્રયોગ જેવી યોજના ચાલુ કરી, પણ જે યોજનાઓ ચાલુ કરી તેમાં વ્યવહારિક કુશળતાનો અભાવ હતો, માટે મોટા ભાગની યોજનાઓ નિષ્ફળ ગઈ। તુગલક વંશમાં જે યોજનાઓ નિષ્ફળ ગઈ એટલા માટે તેને ઇતિહાસમાં તરંગી યોજના તરીકે ઓળખવામાં આવે છે। તરંગી યોજના એટલે વિચાર વગરની યોજનાઓ, આયોજન વગરની યોજનાઓ, નિર્ણય લઈ લેવામાં આવે પછી પાછળથી પસ્તાવો થાય એવી યોજનાઓ, એટલે તુગલક વંશમાં આવી ઘણી બધી યોજનાઓ હતી, આપણે એમાં વિશેષ આગળ જોતા નથી। એ યોજનાઓ તરંગી યોજના તરીકે ઓળખાવવામાં આવી। તુગલક વંશના સમયમાં આફ્રિકન મુસાફર ઇબ્ન બતુતા ભારતની મુલાકાતે આવે છે અને ત્યારબાદ તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું અને તુગલક વંશની સત્તા મર્યાદિત કરી। 1414 ના સમયગાળા પહેલા તૈમૂર લંગ નામના આક્રમણકોરે દિલ્હી પર આક્રમણ કર્યું અને તુગલકની સત્તા છે મર્યાદિત કરી। ત્યારબાદ જે વંશજો આવે છે આપણી પાસે સૈયદ વંશ અને લોધી વંશ, એમનો સમયગાળા વિશે આપણે વિસ્તારથી કંઈ જોતા નથી, ટૂંકમાં આપણે જોઈએ સૈયદ વંશ 1320 થી 1414 તુગલક વંશ, ત્યારબાદ તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું અને તુગલક વંશની સત્તા મર્યાદિત કરી અને
મેસેજ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.